एग्जाम्पल नंबर वन, डू द पॉइंट्स ए बी एंड सी फॉर्म ए ट्राइंगल? इफ सो, इफ इट इज ए ट्राइंगल देन नेम द टाइप ऑफ ट्राइंगल फॉर्म. आई हैव टू चेक वेदर दिस थ्री पॉइंट्स आर ऑफ ए ट्राइंगल और नॉट. इफ इट इज ए ट्राइंगल देन I have to say that it is a which type of triangle. To for that, here I take three points given the name ABC. I will use three distance formula. AB square. The formula is x1 minus x2 whole square plus y1 minus y2 whole square. X coordinate is 3 minus x coordinate of B. Here A and B is given. So x coordinate of A and x coordinate of B. So it is minus 2. So this minus sign, this minus sign. So minus minus plus x2 is 2. Plus y1 minus y2. Y1 and y2 are coordinates of A and B. So 2, this minus sign, and y2 is minus 3. So minus, minus, plus. 3 plus 2, 5. Square, 5 square, 25. 2 plus 3, 5. Square is 25. So 25 plus 25, it is 50. So AB square is 50. Square transfer to right side, it will be square root. So AB is root 50. AB is root 50. Now I will find BC. So BC square. Formula is x1 minus x2 whole square plus y1 minus y2 whole square. Now for BC, this is x1 minus 2, this minus sign, x2 is 2 whole square, y1 is minus 3 minus y2 is 3. Here same sides, same signs are given. So when two signs are same, you have to take addition. So minus 2 minus 2, answer will be minus 4 and the square. Sign is same, so take addition. Minus 3 minus 3 minus 6. Square of minus positive. Even number on a negative. Even power on a negative number is a plus. So square of 4 is 16. Even power on a negative number, answer is plus. 6 square, it is 36. Take addition of these two number, you will get 12. 52. So BC square is 52. Now square will transfer to right side, it will be square root. So value of BC is root 52. Now I will take AC. So AC square. For AC square, again formula is same. X1 minus X2 whole square plus Y1 minus Y2 whole square. So 3 minus 2 square, 2 minus 3 square, 3 minus 2 is 1, so 1 square is 1, 2 minus 3, it is minus 1, and square of minus 1 is 1. So 1 plus 1 is 2. So AC square is 2
this square transfer to right side, it will be square root of 2. So AC is root 2. You know that in triangle, 3 points are non-collinear. To form a triangle, 3 points must be non-collinear. So for non-collinear, condition is that sum of 2 will be greater than third. So root 50 plus root 52, you cannot get this answer. If you add this AB and AC, if you add AB and AC, answer will not be equal to BC. If you take the addition of AB and BC, it is not a same answer of AC. Root 50 માં root 52 એડ કરશો તો root નહીં થાય. એ રીતે root 50 માં root 2 એડ કરો તો root 52 ના થાય. આ બંને સ્ક્વેર રૂટ છે, ધ્યાન લેજો. 50 પ્લસ 2 52 થાય, પણ આ સ્ક્વેર રૂટ 50 પ્લસ સ્ક્વેર રૂટ 2 ઇઝ નોટ ઇક્વલ ટુ root 52. અને તમે AC માં BC એડ કરશો તો એનો આન્સર AB જેટલો નથી થતો. એટલે આ ત્રણ કન્ડિશન ફૂલફિલ થાય છે, એટલે એવું કહેવાય કે ધીસ 3 પોઈન્ટ્સ આર નોન કોલિનિયર. આ ત્રણ કન્ડિશન ફોલો થાય છે એનો મતલબ ધીસ 3 પોઈન્ટ્સ આર નોન કોલિનિયર. દેટ મીન્સ ABC આર પોઈન્ટ્સ ઓફ એ ટ્રાયંગલ. આ ત્રણેય પોઈન્ટથી ટ્રાયંગલ બને છે એવું પ્રૂવ થયું. ઓકે, હવે કઈ ટાઈપનો ટ્રાયંગલ બને છે એવો પણ એક ક્વેશ્ચન છે આની અંદર. તો અહીંયા જુઓ, એબી સ્ક્વેર 50 છે, એસી સ્ક્વેર 2 છે. તો એબી સ્ક્વેર 50 છે, એસી સ્ક્વેર 2 છે અને બીસી સ્ક્વેર 52 છે. તો તમે આ 50 માં 2 એડ કરશો તો 52 થઈ જાય છે. એટલે એબી સ્ક્વેર પ્લસ એસી સ્ક્વેર કરો તો બીસી સ્ક્વેર થાય છે. તો જ્યારે આ કન્ડિશન ફોલો થાય ત્યારે એમ કહેવાય કે ટ્રાયંગલ ABC ઇઝ એ રાઈટ એંગલ ટ્રાયંગલ. આ ટ્રાયંગલ રાઈટ એંગલ છે એવું આપણે પ્રૂવ કર્યું. સેકન્ડ ક્વેશ્ચન છે, સેકન્ડ એક્ઝામ્પલ છે. સો ધેટ ધ પોઈન્ટ્સ ABCD આર ધ વર્ટાઇસીસ ઓફ એ સ્ક્વેર. આ ચારે ચાર પોઈન્ટ સ્ક્વેરના વર્ટાઇસીસ છે એવું તમારે બતાવવું છે. ABCD 4 પોઈન્ટ્સ આર ગીવન. જો આ સ્ક્વેર હોય તો એની ફિગર આ રીતની થશે, બરાબર છે. તો એના માટે આપણે સ્ક્વેર છે એવું પ્રૂવ કરવા માટે શું કરશું, આપણે એબી સ્ક્વેર શોધીશું, બીસી સ્ક્વેર શોધીશું, સીડી સ્ક્વેર શોધીશું, ડીએ સ્ક્વેર શોધીશું. એટલે ચારે ચાર સાઈડ શોધવાની ડિસ્ટન્સ ફોર્મ્યુલાથી, પછી એસી ડાયગ્નલ શોધીશું ડિસ્ટન્સ ફોર્મ્યુલાથી, અને બીડી ડાયગ્નલ શોધીશું ડિસ્ટન્સ ફોર્મ્યુલાથી. તો આ ચારે ચાર સાઈડ સેમ આવશે અને આ બંને ડાયગ્નલ પણ સેમ આવશે. તો એનો મતલબ એમ કે આ સ્ક્વેર છે. તો આપણે 6 ટાઈમ્સ ડિસ્ટન્સ ફોર્મ્યુલા યુઝ કરીશું. એબી સ્ક્વેર આની વાત કરીએ છીએ, એટલે આ એક્સ કોઓર્ડિનેટમાંથી આ એક્સ કોઓર્ડિનેટ માઇનસ થશે એનો સ્ક્વેર. હું ડાયરેક્ટ કરું છું, તમારે કમ્પલસરી ફોર્મ્યુલા લખવાની. પ્લસ આ વાય કોઓર્ડિનેટમાંથી આ વાય કોઓર્ડિનેટ માઇનસ થાય તો 7 - 2 હોલ સ્ક્વેર. આપણે અહીંયા સ્ક્વેર છે એટલે ખરેખર આપણે શું કરવું જોઈએ, બિગ નંબરમાંથી જ સ્મોલ નંબર માઇનસ કરી દેવાનો, કારણ કે સ્ક્વેર છે. સ્ક્વેર કરવાથી આન્સર તો પ્લસ જ આવવાનો.
तो आप 4 माइनस 1 3, 3 नो स्क्वायर करो तो 9, 7 माइनस 2 5, 5 नो स्क्वायर करो तो 25, 9 માં 25 એડ કરો તો 34 આવશે, તો આ એબી સ્ક્વેર. આ રીતે તમે બીસી સ્ક્વેર શોધો. બીસી સ્ક્વેર લાંબીની વાત છે, એટલે આ જે એક્સ કોઓર્ડિનેટ છે એમાંથી આ એક્સ કોઓર્ડિનેટ માઇનસ કરવાનો છે. એટલે અહીંયા માઇનસ સાઇન અને આ બી માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય. પછી વાય વન માઇનસ વાય ટુ, તો આ વાય વન માઇનસ વાય ટુ, પણ વાય ટુ પોતે માઇનસ છે એટલે આ માઇનસ ને આ માઇનસ પ્લસ. તો 4 પ્લસ 1 5, 5 નો સ્ક્વેર કરો તો 25, 2 પ્લસ 1 3, 3 નો સ્ક્વેર કરો તો 9, આ બેનું એડિશન 34. એ રીતે એબી સ્ક્વેર થયો, બીસી સ્ક્વેર થયો, હવે સીડી સ્ક્વેર. તો હવે આ બેનું, તો આ જે એક્સ કોઓર્ડિનેટ છે એમાંથી આ એક્સ કોઓર્ડિનેટ માઇનસ કરવાનો, તો આ માઇનસ ને આ માઇનસ એટલે પ્લસ થઈ જાય. પછી આ જે વાય કોઓર્ડિનેટ છે માઇનસ વન, એમાંથી માઇનસ કરવાનો આ વાય કોઓર્ડિનેટ. તો આ 4 માઇનસ 1, આ બંનેની સાઇન અલગ છે એટલે સબટ્રેક્શન કરી દેવાનું. 4 માઇનસ 1 એટલે 3, 3 નો સ્ક્વેર કરો તો 9 થશે. અને આ બંનેની સાઇન સેમ છે, સાઇન સેમ છે તો એડિશન કરવાનો. તો 1 માં 4 એડ કરો તો 5 થશે, અને 5 નો સ્ક્વેર કરો તો 25 થશે. તો આ બેનું એડિશન થયું 34. હવે એ રીતે તમે આ એડી સ્ક્વેર કરશો તો એનો આન્સર બી આવશે 34 જ આવશે. ત્યાર પછી તમારે એસી સ્ક્વેર શોધવાનો. એસી સ્ક્વેર એટલે આ બેનું ડિસ્ટન્સ, અને એ જ રીતના બીડી સ્ક્વેર શોધવાનો. તો એસી સ્ક્વેર ને બીડી સ્ક્વેરનો આન્સર સેમ આવશે. અને તમે જુઓ, એબી સ્ક્વેર, બીસી સ્ક્વેર, સીડી સ્ક્વેર, ડીએ સ્ક્વેર, એટલે ઓલ ફોર સાઇડ્સ આર ઇક્વલ. તમે આવી રીતના લખશો, એબી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ બીસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ સીડી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ડીએ સ્ક્વેર. જો આ ચારે ચાર સાઇડનો સ્ક્વેર સરખો હોય, ઇક્વલ હોય, તો એનો મતલબ એમ કે એનું જે સ્ક્વેર રૂટ, એબી સ્ક્વેરનું સ્ક્વેર રૂટ એબી, બીસી સ્ક્વેરનું સ્ક્વેર રૂટ બીસી, એ રીતે આ સીડી અને આ રીતે ડીએ, તો આ ચારે બી કેવા થશે, સેમ થશે. દેટ મીન્સ ઓલ ફોર સાઇડ્સ આર ઇક્વલ. અને આ બંને ડાયગોનલનો સ્ક્વેર સેમ છે, એનો મતલબ એસી ડાયગોનલ ને બીડી ડાયગોનલની વેલ્યુ સેમ. સો વેન ઓલ ફોર સાઇડ્સ આર ઇક્વલ એન્ડ ટુ ડાયગોનલ્સ આર ઇક્વલ, ધેન ઇટ ઇઝ એ સ્ક્વેર. પણ જો ક્વેશ્ચન આ જ હોત અને તમારે એને પેરેલલ, સોરી, રેક્ટેંગલ પ્રૂવ કરવાનું હોત, તો તમારે આ જ બધી પ્રોસેસ કરવી પડે. આ 6 વસ્તુ શોધવાની, અને એમાં એબી અને બીસી અલગ આવશે, બીસી અને સીડી અલગ આવશે, સીડી અને ડીએ અલગ આવશે, ડીએ અને એબી અલગ આવશે. પણ એબી અને સીડી સેમ હશે, બીસી અને ડીએ સેમ હશે, એટલે ઓપોઝિટ સાઇડ સેમ આવશે, પણ એડજેસન્ટ સાઇડ અલગ આવશે, અને ડાયાગોનલ પાછો સેમ આવે. એમાં એટલે જો રેક્ટેંગલ પ્રૂવ કરવાનું હોય તો આ 6 વસ્તુ શોધવી પડે. એટલે 6 ટાઈમ્સ યુ હેવ ટુ યુઝ ડિસ્ટન્સ ફોર્મ્યુલા. વેર કન્ઝિક્યુટિવ સાઇડ્સ આર ડિફરન્ટ એન્ડ ઓપોઝિટ સાઇડ્સ આર સેમ એન્ડ ડાયાગોનલ આર ઓલ્સો સેમ ઇન રેક્ટેંગલ. અને જો રોમ્બસ પ્રૂવ કરવાનું કીધું હોત, આ ચારે ચાર કોઓર્ડિનેટ આપ્યા છે, રોમ્બસના કોઓર્ડિનેટ છે, એવું જો પ્રૂવ કરવાનું કીધું હોત, તો તમે ફરીથી આ બધી પ્રોસેસ કરત. આ 6 વસ્તુ તમે શોધત, 4 સાઇડ્સ એન્ડ 2 ડાયગોનલ્સ. એમાં ચારે ચાર સાઇડ સેમ આવશે, આ કન્ડિશન ફૂલફિલ થશે, પણ ડાયગોનલ સેમ નહીં થાય. ખ્યાલ આવ્યો? ડાયગોનલ એમાં સેમ થશે નહીં, પણ ઓલ 4 સાઇડ્સ વિલ બી સેમ. તો એનો મતલબ એમ કે રોમ્બસ. અને પેરેલેલોગ્રામ કીધું હોત, પેરેલેલોગ્રામ, તો એમાં એ બી, એમાં કરવાનું તો આ જ, પણ એમાં ઓપોઝિટ સાઇડ સેમ, ઓપોઝિટ સાઇડ સેમ, એડજેસન્ટ સાઇડ અલગ. Example 3, the given figure shows the arrangement of desk in a classroom. આ એક તમને ફિગર ડ્રો કરીને આપી છે, ક્લાસરૂમની ફિગર છે. આસીમા એટલે આ એ, ભારતી એટલે આ બી, એન્ડ કેમિલા
એટલે આ સી આર સીટેડ એટ 3, 1, 6, 4, 8, 6 રિસ્પેક્ટિવલી. ડુ યુ થિંક દે આર સીટેડ ઇન એ લાઇન? ત્રણે ત્રણ એક જ લાઇનમાં છે, ત્રણે એક જ લાઇનમાં છે, એનો મતલબ ઓલ થ્રી પોઈન્ટ્સ આર કોલિનિયર. આ બધી જ ઓલ થ્રી ગર્લ્સ આર કોલિનિયર એ તમને પૂછ્યું છે. ગીવ રીઝન ફોર યોર આન્સર. આ ત્રણે ત્રણ એક જ લાઇનમાં બેઠી છે કે નહીં, એનો મતલબ એમ કે આ ત્રણે ત્રણ કોલિનિયર છે કે નહીં. એટલે તમારે એ અને બી વચ્ચેનું ડિસ્ટન્સ શોધવાનું, બી અને સી વચ્ચેનું ડિસ્ટન્સ શોધવાનું, એ અને સી વચ્ચેનું ડિસ્ટન્સ શોધવાનું ડિસ્ટન્સ ફોર્મ્યુલાથી. અને એમાં એ બી ડિસ્ટન્સમાં તમે બીસી ડિસ્ટન્સ એડ કરશો તો એસી ડિસ્ટન્સ થઈ જવું જોઈએ. તો જુઓ એ પ્રોસેસ અહીંયા કરી છે. પહેલાં એ બીનું પ્રોસેસ કરી તો એ છે એના કોઓર્ડિનેટ હતા 3, 1, આ બી છે એના કોઓર્ડિનેટ હતા 6, 4, અને સી છે એના કોઓર્ડિનેટ છે 8, 6. તો આ 3 - 6 હોલ સ્ક્વેર પ્લસ 1 - 4 હોલ સ્ક્વેર અને આખાનું સ્ક્વેર રૂટ. એક્સમાંથી એક્સ માઇનસ કરો હોલ સ્ક્વેર, પ્લસ વાયમાંથી વાય માઇનસ કરો હોલ સ્ક્વેર અને આખાનું સ્ક્વેર રૂટ. તો 6 - 3 એટલે 3, 3નો સ્ક્વેર કરો તો 9, 4 - 1 એટલે 3, 3નો સ્ક્વેર કરો તો 9, તો 9 + 9 18 થશે. પણ 18નું સ્ક્વેર રૂટ ના નીકળે, પણ 18 એટલે હેરોન્સ ફોર્મ્યુલાની જેમ તમે આને ડિવાઇડ કરો. 18 એટલે 9 × 2 = 18, એમાં 9 છે એનું સ્ક્વેર રૂટ નીકળે 3, પણ આ 2 છે એનું સ્ક્વેર રૂટ ના નીકળે. એટલે એબીની વેલ્યુ થઈ 3√2. એ જ રીતના બીસી, હવે બી અને સીનું ડિસ્ટન્સ, તો આ 6 - 8 - કરો હોલ સ્ક્વેર પ્લસ 4 - 6 - કરો હોલ સ્ક્વેર. થયું? તો 8 - 6 = 2, 2નો સ્ક્વેર 4, 6 - 4 = 2, 2નો સ્ક્વેર 4, તો 4 + 4 = 8. હવે આ રૂટ 8 એટલે 8 એટલે 4 × 2 = 8 થાય, અને આ 4 છે એનું સ્ક્વેર રૂટ કરો તો 2 આવશે, પણ આ 2નું સ્ક્વેર રૂટ ના થાય એટલે બીસીનો આન્સર 2√2 થયો. પછી એસી એટલે આ એથી સીનું ડિસ્ટન્સ, એટલે તમે 3 - 8 છે એને બદલે 8 - 3 બી લખી શકો. 8 - 3 હોલ સ્ક્વેર પ્લસ 6 - 1 હોલ સ્ક્વેર. તો એ રીતે પ્રોસેસ કરવા જશો તો એનો આન્સર √50 આવે છે, અને √50 એટલે 25 2 જા, એમાં 25નું સ્ક્વેર √5 થશે અને 2નું નહીં થાય. તો તમે જુઓ તમારો આન્સર કયો છે, 3√2, 2√2 અને 5√2, બધામાં √2 કોમન છે. તો તમે આ 3માં 2 એડ કરશો તો 5 આવી જશે, એટલે કે એ બીમાં તમે બી સી એડ કર્યો તો એસી આવી ગયો. અને જ્યારે બીમાં 3 એડિશન કરો અને જો ત્રીજું આવે તો એનો મતલબ એમ કે 3 પોઈન્ટ્સ આર કોલિનિયર, ધેરફોર ધે આર સીટેડ ઇન એ લાઇન, એવું પ્રૂવ થયું. એક્ઝામ્પલ 4, ફાઇન્ડ એ રિલેશન બિટવીન એક્સ એન્ડ વાય. એક્સ ને વાય વચ્ચેનો રિલેશન શોધવાનો છે. સચ ધેટ ધ પોઈન્ટ એક્સ કોમા વાય ઇઝ ઇક્વિડિસ્ટન્સ ફ્રોમ ધ પોઈન્ટ ધીસ એન્ડ ધીસ. આ જે પોઈન્ટ છે, ધીસ પોઈન્ટ ઇઝ ઇક્વિડિસ્ટન્સ ફ્રોમ ધ પોઈન્ટ એ એન્ડ બી. આ પોઈન્ટ પી છે, પી પોઈન્ટ છે, ઇક્વિડિસ્ટન્સ છે. ક્યાંથી? ફ્રોમ ધ પોઈન્ટ એ એન્ડ બી. ઇક્વિડિસ્ટન્સ એટલે સેમ ડિસ્ટન્સ પર. તમને આવું આપ્યું છે ક્વેશ્ચનમાં, પી એક્સ કોમા વાય, પી ઇઝ એ ઇક્વિડિસ્ટન્સ ફ્રોમ એ એન્ડ બી. એટલે પી થી એનું ડિસ્ટન્સ અને પી થી બીનું ડિસ્ટન્સ સેમ છે, એવું તમારું એવું ક્વેશ્ચન કહે છે. જો આ બી ડિસ્ટન્સ સેમ હોય તો એ ડિસ્ટન્સનું આપણે સ્ક્વેર કરીશું તો બી કેવું થશે, સેમ. સ્ક્વેર એટલા માટે કરીએ છીએ કારણ કે સ્ક્વેરવાળી ફોર્મ્યુલા ઇઝી પડે છે અને એમાં સ્ક્વેર રૂટની સાઇન નથી આવતી. તો પહેલાં આની વાત, તો આ એક્સમાંથી આ એક્સ માઇનસ કરો, 6 - 7 હોલ સ્ક્વેર પ્લસ વાયમાંથી આ વાય માઇનસ કરો, વાયમાંથી 1 - કરો હોલ સ્ક્વેર. હવે એ રીતે આ પી બી સ્ક્વેર, તો આ એક્સમાંથી 3ને માઇનસ કરો, 6 - 3 હોલ સ્ક્વેર
પછી આ વાય છે એમાંથી આ વાય માઇનસ કરો, વાય માઇનસ ફાઈવ હોલ સ્ક્વેર. હવે ઓપન ધ બ્રેકેટ એટલે આ એક્સનો સ્ક્વેર થશે, આ માઇનસ સાઈન, આ ત્રણેયનો મલ્ટીપ્લાય, આ ત્રણેયનો મલ્ટીપ્લાય એટલે ટુ એબી, ટુ સેવન જ્યાં ફોર્ટીન, ફોર્ટીન એક્સ, અને સેવનનો સ્ક્વેર કરશો તો ફોર્ટી નાઇન થશે. એટલે પહેલાં આ સ્ક્વેર એક્સને લાગશે, સ્ક્વેર સેવનને બી લાગશે, અને આ ત્રણેયનો મલ્ટીપ્લાય વચ્ચે આવશે. એ જ રીતના સ્ક્વેર વાયને લાગશે, સ્ક્વેર વનને બી લાગશે, અને આ ત્રણેયનો મલ્ટીપ્લાય વચ્ચે આવશે. તો આ વાય સ્ક્વેર માઇનસ સાઇન, આ ત્રણેયનો મલ્ટીપ્લાય, ટુ વન ઝા ટુ વાય, અને વનનો સ્ક્વેર વન, સેમ પ્રોસેસ. એક્સનો સ્ક્વેર માઇનસ સાઇન, ટુ થ્રી ઝા સિક્સ એક્સ, થ્રી સ્ક્વેર ઇઝ નાઇન, અગેન સેમ પ્રોસેસ. વાય સ્ક્વેર માઇનસ સાઇન, ટુ ફાઇવ ઝા ટેન વાય, ફાઇવ સ્ક્વેર ઇઝ ટ્વેન્ટી ફાઇવ. હવે આ ઇક્વલ ટુ છે, ઇક્વલ ટુની બંને બાજુ એક્સ સ્ક્વેર પ્લસમાં છે એટલે કેન્સલ. ઇક્વલ ટુની બંને બાજુ જુઓ વાય સ્ક્વેર પ્લસમાં છે, ઇક્વલ હોવું જોઈએ અને સાઇન બી સેમ હોવી જોઈએ તો કેન્સલ થાય ઇક્વલ ટુની બંને સાઈડ. હવે આપણે એક્સવાળી ટર્મ એક સાઈડ લઈ લઈએ તો આ માઇનસ ફોર્ટીન એક્સ અહીંયા નિયા, માઇનસ સિક્સ એક્સ છે ઇક્વલ ટુની પાછળ છે, ને ઇક્વલ ટુની આગળ લઈ લઉં તો પ્લસ થઈ જશે, બરાબર છે. ત્યાર પછી ઓકે આ માઇનસ ટુ વાય અહીંયા નિયા છે, અને માઇનસ ટેન વાય ઇક્વલ ટુની પાછળ છે ને બદલે આગળ લાવો તો પ્લસ થઈ જાય ઇક્વલ ટુ. નંબર્સ પાછળ રાખો, ઇક્વલ ટુની પાછળ નાઇન ને ટ્વેન્ટી ફાઇવ છે, બંને પ્લસ છે, તો ટ્વેન્ટી ફાઇવ પ્લસ નાઇન કરો તો થર્ટી ફોર થશે, અને આ ફોર્ટી નાઇન પ્લસ વન કરો તો ફિફ્ટી થશે. એ પ્લસ ફિફ્ટીન પાછળ લઈ જાઓ તો માઇનસ, તો માઇનસ ફોર્ટીન એક્સ પ્લસ સિક્સ એક્સ એટલે માઇનસ એઇટ એક્સ, અને ટેન વાય માઇનસ ટુ વાય એટલે પ્લસ એઇટ વાય. સબટ્રેક્શન કરો ને તો બિગ નંબરની સાઇન લેવાની, આ બંનેમાં બિગ નંબર ફોર્ટીન છે, એમાં માઇનસ સાઇન છે એટલે અહીંયા માઇનસ આન્સર આવ્યો. આ વાયવાળી ટર્મમાં ટેન ગ્રેટર છે, એની સાઇન પ્લસ છે એટલે આન્સરમાં પ્લસ આવ્યું. અને થર્ટી ફોરમાંથી ફિફ્ટી માઇનસ કરશો તો આન્સર આવશે માઇનસ સિક્સટીન. હવે આ બધાને તમે જો એઇટ વડે ડિવાઈડ કરી શકો છો, ડિવાઈડ બાય એઇટ એટલે માઇનસ એક્સ પ્લસ વાય માઇનસ ટુ. તો આ રિલેશન એક્સ ને વાય વચ્ચેનો થયો. એક્ઝામ્પલ ફાઇવ, ફાઇન્ડ એ પોઈન્ટ ઓન ધ વાય એક્સિસ. ફાઇન્ડ એ પોઈન્ટ, એક પોઈન્ટ લેવાનો છે જેની વેલ્યુ શોધવાની છે અને પોઈન્ટ વાય એક્સિસ પર છે. ધીસ પોઈન્ટ ઇઝ ઇક્વિડિસ્ટન્સ ફ્રોમ ધ પોઈન્ટ એ એન્ડ બી. એક પોઈન્ટ વાય એક્સિસ પર લેવાનો, એ પોઈન્ટનું એ અને બીથી ડિસ્ટન્સ સેમ છે એવું ક્વેશ્ચન કહે છે. તો આપણે સપોઝ કરીએ છીએ કે આ પી પોઈન્ટ છે જે વાય એક્સિસ પર છે. સપોઝ પી પોઈન્ટ ઇઝ ઓન વાય એક્સિસ. હવે જો પી પોઈન્ટ વાય એક્સિસ પર હોય તો એનો એક્સ કોઓર્ડિનેટ ઝીરો, કારણ કે એ વાય એક્સિસ પર છે એટલે એક્સ કોઓર્ડિનેટ ઝીરો અને વાય એક્સિસ પરનો વાય કોઓર્ડિનેટ વાય આપણે શોધવાનો છે. આ વાય કોઓર્ડિનેટ શોધીશું અને એ અને બી પોઈન્ટ આપ્યા છે. ક્વેશ્ચન એવું કહે છે કે પીનું એથી ડિસ્ટન્સ અને આ પીનું બીથી ડિસ્ટન્સ બંને ડિસ્ટન્સ સેમ છે એવું ક્વેશ્ચન કહે છે. આ બંને જો સેમ તો એનો તમે સ્ક્વેર કરો તો બી કેવો આવશે, સેમ આવશે, બરાબર છે. તો પી એ સ્ક્વેર એટલે આપણે આનું કરવાનું. તો આ ઝીરો માઇનસ સિક્સ, ઝીરો માઇનસ સિક્સ હોલ સ્ક્વેર, આ વાય માઇનસ ફાઇવ હોલ સ્ક્વેર. હવે પી બી સ્ક્વેર એટલે આ બેનું. તો આ એક્સમાંથી આ એક્સ માઇનસ કરવાનું, તો આ માઇનસ અને આ બી માઇનસ એટલે પ્લસ, અને આ વાયમાંથી આ વાય માઇનસ કરવાનો. તો ઝીરો માઇનસ સિક્સ એટલે માઇનસ સિક્સ, પણ માઇનસ સિક્સનો સ્ક્વેર પ્લસ થર્ટી સિક્સ. ઓકે, અને તમારે વાયની વેલ્યુ શોધવી છે પણ વાયવાળી ટર્મ બંને સાઈડ છે, શોધવી છે વાયની વેલ્યુ અને વાયવાળી ટર્મ બંને સાઈડ છે, બરાબર છે. એટલે આપણે બ્રેકેટને ઓપન કરીશું.
तो जेनी वेल्यू शोधवी छे इक्वल टू नी बन्ने साइड होय ने तो ब्रेकेट ओपन करवानो, तो वाय नो स्क्वेर आ माइनस साइन आ त्रणी नो मल्टीप्लाय 2 5 10y प्लस 5 नो स्क्वेर 25 4 नो स्क्वेर 16 आ वाय नो स्क्वेर पछी आ माइनस साइन आ त्रणी नो मल्टीप्लाय 2 3 6y 3 नो स्क्वेर करशो तो 9 थशे। वाय इक्वल टू छे एनी बन्ने साइड वाय स्क्वेर प्लस में छे एटले कैंसल। वाय वाली टर्म इक्वल टू नी एक साइड ले लियो तो माइनस 10y छे इक्वल टू नी पाछळ जशे तो प्लस आ 6y माइनस एमने आ 36 छे अने आ प्लस 25 छे तो 6 + 5 11 कैरी 1 2 + 1 3 3 + 3 6 અને 16 + 9 કરો તો 25 થશે અને 25 ઇક્વલ ટુની આગળ આવશે તો માઇનસ થશે બરાબર છે। હવે આ બેનું તમારે સબટ્રેક્શન લેવાનું છે તો એનો આન્સર આવશે 36 અને આ બંનેનું સબટ્રેક્શન કરશો 10 - 6 એટલે 4y 4 મલ્ટીપ્લાયમાંથી આના ડિવિઝનમાં તો 36/4 એટલે 9 એટલે વાયની વેલ્યુ આવશે 9 એટલે પોઈન્ટ કયો હતો પી 0, y અને વાયની વેલ્યુ 9 આવી સો ધીસ ઇઝ એ રિક્વાયર્ડ પોઈન્ટ ઓન વાય એક્સિસ ધ ડિસ્ટન્સ ઓફ પી પોઈન્ટ એન્ડ એ પોઈન્ટ ઇઝ સેમ એઝ ધ ડિસ્ટન્સ ઓફ પી એન્ડ બી